વડોદરાની સર સયાજી જનરલ હોસ્પિટલ ફરીથી એકવાર વિવાદમાં આવી છે. વડોદરા શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં વાયરલ થયેલા એક વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાતું હતું કે એસએસજી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સનો એક ડ્રાઈવર એક દર્દીના ટાંકા લઈ રહ્યો હતો. આ વિડીયો વાયરલ થતાં આ હોસ્પિટલની ભારે બદનામી થઈ હતી અને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા તાત્કાલિક તપાસના આદેશ અપાયા હતા. એમ્બ્યુલન્સના એક ડ્રાઈવરે એક દર્દીના ટાંકા લીધા હતા. આ ડ્રાઈવરને પણ ખબર ન હતી કે પોતાની આ કરતૂતનો કોઈ વિડીયો ઉતારી રહ્યો છે. આ ડ્રાઈવરે એક નિષ્ણાત ડોક્ટરની અદાથી દર્દીના ટાંકા લીધા હતા. જ્યાં સુધી ઇમરજન્સી વિભાગના વડા સ્થળ ઉપરના ડોક્ટર્સ કે નર્સને એમ કોઈને જાણ થઈ ન હતી, અથવા તો પછી એમ કહી શકાય કે તેઓની મંજૂરીથી અને રહેમ નજરથી જ આ ડ્રાઈવરે દર્દીના ટાંકા લેવાનું દુસ્સાહસ કર્યું હોય તેવું જોઈ શકાય છે. એક વિડીયો મારા ધ્યાને પણ લાવવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. વિડીયોના સમય અંગે મત મતાંતર છે. અમુક વિશેષકો એવું કહે છે કે આ કોઈ જૂનો વિડીયો છે, અમુક લોકો કહે છે કે તાજેતરનો વિડીયો છે. વિડીયોમાં જે કંઈ બી દેખાય છે એમાં એક અનઅધિકૃત વ્યક્તિ ગ્લાવ્સ પહેરીને, નીડલ હોલ્ડર હાથમાં રાખીને કોઈ એક ઘાયલ દર્દીના ટાંકા લઈ રહેલો જણાય છે. અને આ જગ્યા કહેવા પ્રમાણે અમારા તાત્કાલિક સારવારનો જ કોઈ વિભાગ છે. બનાવ અંગે સંપૂર્ણ તપાસના આદેશો આપી દીધા છે. એ અનઅધિકૃત વ્યક્તિ હતો તો તેને ગ્લાવ્સ અને સાધનો કોણે પર્યાપ્ત માત્રામાં આપ્યા, એને ટાંકા લેતી વખતે નિહાળનાર લોકો કોણ હતા, તે દિવસે ડ્યુટી પર કોણ હતા, સમગ્ર બનાવની તપાસ થશે અને કસૂરવારને સજા થશે. ટાંકા લેવાઈ ગયા છે, જે રીતે ટાંકા લેવામાં આવી રહ્યા હતા એ દર્દી તરફથી અમને કોઈ ફરિયાદ મળી નથી. આ અનઅધિકૃત વ્યક્તિ દ્વારા એસએસજી હોસ્પિટલમાં સારવાર અપાઈ કે નાના પ્રોસિજરલ ટાંકા લેવામાં આવ્યા એ એક એક્સેપ્ટેબલ વસ્તુ નથી. સંસ્થાના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે એટલે જવાબદારો પર પગલાં લઈશું. આ એક શૈક્ષણિક સંસ્થા છે, અહીં આગળ રેસિડન્ટો, ઘણી વખત અંડર ગ્રેજ્યુએટ સ્ટુડન્ટોને પણ અમે CLW સુચરિંગ શીખવાડતા હોઈએ છીએ. એટલે સમગ્ર બનાવનો રિપોર્ટ આવે ત્યારે કહી શકાય. ના, અમે વિડીયોનું વિશ્લેષણ કરવા કીધું છે. તાજેતરનો વિડીયો હોય તો બે ચાર છેલ્લા 5 દિવસની અંદર કોણ ડ્યુટી પર હતા એ બધાનો જવાબ અમે માગ્યો છે. તપાસ કરીશું, તમારા આક્ષેપ અંગે તપાસ કરીશું. આટલી મોટી સરકારી હોસ્પિટલ કોઈ બહારનો વ્યક્તિ આવીને આવી સારવાર કરે અથવા બિન અનુભવી સારવાર કરે, કેટલો ગંભીર મુદ્દો છે આ તો દર્દીઓ સાથે ચેડા થઈ જાય. જે કંઈ બી બનાવ છે એ બનાવ અંગે અમે ખુશ નથી અને એની અમે તપાસ કરીશું. વોલેન્ટિયર સિસ્ટમ અંગે મને ભૂતકાળમાં થોડી ઘણી કંઈક જાણકારી મળેલી હતી. આ વોલેન્ટિયરો અમારા રેસિડન્ટને મદદ કરવા માટે તેમના પર્સનલ સહાયક તરીકે સેવાઓ આપતા હોય છે. કદાચ રેસિડન્ટો એમને પોતાની મદદ માટે રાખ્યા હોય એ તો હું એમને રોકી ના શકું, પણ એ સહાયકો જ્યારે મારા દર્દીને આ પ્રકારની ઇન્વેઝિવ સેવા આપવાનું ચાલુ કરે જે બિલકુલ યથાયોગ્ય નથી. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.